કતારગામ આરજેડી બિઝનેસ હબની સામે નગીનાવાડીમાં જેલ સ્ટાર દ્વારા 19માં રક્તદાન કેન્દ્રનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કેમ્પમાં ભાગ લઈ રક્તદાન કર્યું હતું। લગભગ 200 યુનિટ જેટલું રક્ત એકત્ર કરવામાં આવ્યું છે। રક્તદાતાઓને સર્ટિફિકેટ આપી તેમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા। જી, આપનું નામ? डॉक्टर पीयूष शाह, आरसीएचओ सूरत। आज ब्लड कैम्प रखा ब्लड कैम्प रखेलो है। एक्चुअली अपने त्या जेटली ब्लड की जरूरियात हो यूनिटनी एना करता 50% ब्लड कलेक्ट थत नहीं। अने आ ब्लड जेवी रीते समाज में जागृति आए अने लोको युवा આગળ આવે બ્લડ આપવા માટે અને બ્લડની જરૂરિયાત પૂરી થાય તો આપણે ઘણા બધા લોકોનો જીવ બચાવી શકીએ। આપણે રોડ ટ્રાફિક એક્સિડન્ટમાં લોકોનું કેટલું બધું લોહી વહી જાય છે, કેટલા ઓપરેશનોમાં જરૂર પડે છે, એવા ઘણા બધા રોગો છે, હિમોફિલિયા છે, થેલેસેમિયા છે, જેની અંદર બ્લડના કમ્પોનન્ટની જરૂર પડે છે। અને આ જરૂરિયાત આપણે પૂરી પાડવા માટે વધારેમાં વધારે રક્તદાન થાય એ બહુ જરૂરી છે। એટલે આ પ્રસંગે મારી તમામને અપીલ છે કે જે કોઈ પણ આ ઉમદા કાર્યમાં સાથ આપે અને આવું ઉમદા કાર્ય કરે, પોતાના વિસ્તારમાં કરે, નાના નાના કેમ્પ કરે અને લોકોમાં જાગૃતિ ફેલાવે અને બધા જ બ્લડ બેંક માટે બ્લડ આપવા માટે ડોનેશન કરવા માટે તૈયાર થાય અને સામેથી આગળ આવે અને આ રીતે સમાજને મદદ કરે, બસ એ જ મારી ખાસ અપીલ છે। અને આ પ્રસંગે આ લોકોએ જે જ્વેલ સ્ટાર ગ્રુપે આ જે પ્રસંગમાં ખરેખર આ ઉમદા કાર્ય કર્યું છે। આપણે ઘણા બધા પ્રસંગોમાં એવું કરીએ છીએ કે જુદા જુદા હોટલમાં ખર્ચી નાખીએ પૈસા અને એવું કરીએ, એની જગ્યાએ આવા કેમ્પ રાખીએ તો લોકોમાં એક નવી પ્રથા પડે અને સમાજનું કાર્ય પણ થાય। બ્લડ કેટલા દિવસ મહિનામાં આપવો પડે? બ્લડ આપવાનું જેવી જેની જરૂરિયાત, માનો કે એક્સિડન્ટ હોય તો એક સાથે ઘણી બધી બોટલ આપવી પડે છે, પણ માનો કે થેલેસેમિયાવાળા દર્દી હોય તો એને દર મહિને બ્લડ ચડાવવું પડે, કોઈને 15 દિવસે ચડાવવું પડે, જેવી જેની જરૂરિયાત। જી, આપનું નામ? મારું નામ ધવલ માવજીભાઈ કોશિયા છે। હું આ જ્વેલ સ્ટારનો પાર્ટનર છું કતારગામ નગીનાવાડી સોસાયટી પર। આજે અમારા કંપની દ્વારા 19મો બ્લડ ડોનેશન કેમ્પ રાખેલ છે અને 150 બોટલ મિનિમમ કરવાનો ટાર્ગેટ છે, પણ અત્યારે જે રીતે બધાનો ઉત્સાહ છે એ પ્રમાણે 200 બોટલ થઈ જશે એવું લાગે છે, કેમકે 50 તો ઓલરેડી થઈ ગઈ છે। અને મેઇન તો અમારો હેતુ બ્લડ આપવાનો અને બ્લડ ડોનેટ કરવાનો, એટલે કે બ્લડ કોઈ જગ્યાએ બનતું નથી કે વેચાતું મળતું નથી, તો જેટલું આપણે સમાજને સોસાયટીને બ્લડ આપીએ અને બીજાનો એના લીધે જીવ બચતો હોય તો એ મેઇન આપણો હેતુ છે। આના સાથે સાથે અમારે વ્યસન મુક્તિનો કાર્યક્રમ હોય છે, દરેક વખતે અલગ અલગ પ્રકારના કાર્યક્રમો રાખતા હોઈએ છીએ। સમાજને મેસેજ તો એટલે જ આપું છું કે ભાઈ આપણે દર 3 મહિને બ્લડ આપી શકીએ છીએ તો લોકો આગળ આવે અને જેટલું બ્લડ આપે, બ્લડ ડોનેટ કરે એટલું સમાજ માટે ફાયદા માટે છે। શું